એક જ ગુંડી ના નાખ્યો આમાં આખો શેડો તો કને તો ધોઈ નાખ્યો હા આ તો જો તો કન ગાલ્યો અંદર ના કહી દીલે કે આખો ગુંડી ના નાખ્યો પણ મને જ નહીં બસ તો ધોઈ નાખ્યો મારો મને ટેઢો બનાવી દીધી આખો આ જો ગોરવા હોય ગયા છે એ યાર ઓવા આ તારું છે તારા બાપાનું છે તે તું આ સીધા બાજુ આમ કરવા વળી તો મારા બાપાનું હતું તાર આ વાતો નહીં નેક જા થઈ છે તો માથો છે આવું છે આ સીધો જોર જરા તો આ જોર સીધો તો કઈ કઈ આવો તો આખી નેક મારા બાજુ હ અને વંજી કોઈ છે બધું બોજવા આવું સીધી કી પણ તમે જોવાના સીધો તો કને આ નેક કોના બાજુ પેલા જો આખી નેક મારા બાજુ હ અરે પણ આ નેક તારા મારા વેના વચ્ચે નહીં વાતો આ વચ્ચે છે વચ્ચે નેક દેખાય તો આ બધું આ જોંફાઈ વાય છે વચ્ચે તે ઘેર લઈ લેજે ની દુશ્મન ખવડાવા છે દુશ્મન ખાય ગુંદાન ભાઈ અમે ભાઈ વાય છે તો તાને તારો બાપો મારો બાપો યાર એક તો છે કેવું થઈ ગયું તે આ સીધો જો કઈ નાખ્યો મારો મારા બાપા આટલો એક જ જમીન મને કોઈ દાડો નેક મને આખું સીધો કઈ નાખ્યો કોઈ દાડો એક જોંફાઈ ખવડાવી નહીં જોંફાઈ ખાવું હોય તો બાપી પા તમારા અમે વાળ ખાતી ના કરો યાર ના કરે એમનો પરી એમલા પાવડાની વાટી ભાઈ ના કા મુદા આયા છે પાછા હા બધા ગયા ખાયા કજે ખોટા ભાઈ હું ખોટા કાઢો છે ઢોર ખો કાઢું આમાં સ્વાની તો જા નકા ને એક જાય ઊંધી થઈ જાય હવે તો બોલો પર એમાં કર પાવડાની વાટી બન્યો છે આયા પા એના છે પણ બહુ છે ઢાર ખા કરું જ ને આઈ પાછી અહીંયા મોટા થઈને હું મુદા બોલવા અળગ્યા હે બસ આખું બધું પઠાઈ પર છે ધમ બેઠા અલિયા બુજી અલે હું અલે મારતો હું અલે બુજી તો કા બુજી વાલી પેલું વાહન મોન બધું બહુ હોન પર ગયડા માં વાહન નહીં પડતું તામ હું થયો તાન અલે આકા હરખું કરું આ શેડો જો બધું ધોઈ નાખ્યો તા પેલો આઈને બોલ કરતો હતો કે માં શેડો ધોઈ નાખ્યો માં શેડો ધોઈ નાખ્યો પણ વાત તો એક વાત તો કહું હા હાચી એક જો હતા કાકા આયા ને તને જમીન ઓછી આલી બરોબર આ ઓછી આલી દી ને એને વધારે આપી મોટો વધારે આલી ને ભાઈ તને જે જમીન આપી ને એ એક વસ્તુ આટલી ઓછી આલી ને પણ પેલો ગયરો મરી જાય મારી જમીન ખોતરી થઈ ગયો મારો શેડો ખોતરી થઈ ગયો એટલે મારા હું કરવા વધારે તારા જોંફળે ચોરી લઈ જાય હાજુ તો તમને તો એમ કે જોંફળે ખાવાની દે તો ખાલી કહેતો તો તને જોયા તા હોત તો એમ જ તા કહેતો તો હા મને અમને દેવાનું હો હા ના દઉં તમારું કીધું હા તાર જોંફળ તોડ લઈ જાય હા ફળ ખાવા દે જોંફળે આવવા દેવા જોંફળી કણ પે હવા મને શું કે હા મારા કરતા વધારી ના લે અલે પણ માફી જો તે કઈ વધારે એટલે માફી મે એમ નહીં માફી તો તાતા મે નહીં આવ્યો પણ મારે તો ના કહેવાય નહીં યાર તા ના કહેવાય ને હા આ હેરા તો મે હરખું કર લો હા તો હું જવું હા આવજો રાન હા આવજો હા શેરા ખોટી કોઈ માથો ચા કરે સવા તો ગટના કરી નાખ્યો આ શું કરવાનું એ લોકોને આ લેવા બધું શાતું વ્યાસી લઉં છે તાપતા જોર આવે છે બધાને અને પાછો કે વાંચો છે આવું છું વાંચો તો છે એ વ્યાસી છે તો આવ્યો હજી તો જમીન કરી રહ્યું છે ના હા હું છે જા હોય શું કરો હલ્યા હા સુની ભાઈ હા આ જો વાડ હોળું છું વાડ હોળો હો પેલું તમારા ખેતરની માટે ના કરે બધી પેલો ચતુર્યો હા પણ એક વસ્તુ સાચી હો હા તમે જમીને ઓછી આલ્યા જોંફળી ના આલી તો એ માટી નાખ કરે હાલ જ ખખડાઈ ના આવ્યો ને તમારે જમીન ઓછી નહીં આપી તમને જમીન તો ઓછી આવી તો ભાઈ વળ્યું નેનો સાથે કચી હાથ ઓછી આવે તો ચાલશે એક જોંફળ તમને ખાવા હાલતો નહીં હાલો અહીંયા હાલ જ ખખડાઈ ના આવ્યો પાવ કે અડીને તો કે વાઢી નાખું એવું કે છો વાત તો તેની વાત જ જઈને આવું તમે નેવી ભૂલભૂ કરે હ એવું હવે જઈને હું આજે એ કરી દઉં હો હાર અલે તો જેલા ગોટ્યા અલે એક ચો ઉપર ચડ્યો અલે આતા જોંફળ ના હોય ને કોઈ
આ લેબડા ઉપર ચડી ખા લે બુડ્યો કઈ ગમ ભખાવા ગયા ઈ તો ઘેર રહો લે તે આયો હનો હન લોમ ખખડાતા તો એ નેસો પર ટોટો વટો ભાગે આ ખેતા માઈને ઠરતો ને ઘેરે ઠરતો ને હમુદો એક તો પેલો ડોહલો રંગ કરો તમે આઈને રંગ કરો ખેતરનો સીધો કઈ લોહી પી જાહે તું ચમ ખોટા કઈ ન કહો હમણાં હોવાતું નહીં હું ખોટા કર્યું કે આવે હમણાં પછી બોલતા નહીં તમારા ઘર આનું થાય એક તો પાછું અરે ગાને યાર તું એ છે ને કહેતા ના કોઈ ના છે મોટા થોડમાં ભાઈ તો શરમ રાખવું ને કરતા તો વધે નાખ્યા હોય પક્કે કાવરો તારા બાપાનું છે તો તું ખોટા જાન ખોટા બાપા તો બાપા જુદો હતો બાપા કરી દે ના તું મોટા તો બોલતો નહીં મર્યાદા રાખો કોઈ ના છે હા મરતો નહીં મારી ગયા લઈ જવું પડશે બહુ લડે છે તે ઉપર ચડી ગયા જલ્દી મને મારી જતો નહીં બે તે લાફા મારી ગયો પેલા મને આ કીધો હરખો કરતો હતો મને મારવા આવ્યો શેઠો કોનો ચલ્યા આવ્યો છે તો એનો બાપાનો નહીં ખોટા તારા બાપાનો છે ને એના બાપાનો છે તો બરોબર 2 જણા હંપીને રહ્યો મગજમારી નહીં કરવાની મને 2 લાફા મારી ગયો આ મોટો થાય મોટો ભાઈ થાય જો મારી વાતો પણ તમે મોટા છો થોડું સહન કરી લેવાય કેટલું સહન કરે બોલે નહીં લે અમારે નતો બોલતો પણ મેં પેલા 2 લાફા મારી ગયો પછી બોલ્યો ના બોલ્યું નામ કઈ સીધું રે બેન વરગારે ને કનમ ને બાંધી જાઓ કીધું ને ભાગ બંધ થઈ ગયો ને સમજાઈ જાઉં છું તમને ઝઘડા કરાવવા છે કોના ભેગું રહી બે બાદ બોલ કેવા માણસ તને કોને કીધું કોને જોયું છે તો આ તો હું જોતો થી મારી વાત ખબર આ નેટ આટલી ચડાઈ છે બરોબર કોના માટે ચડાઈ છે એના માટે ચડાઈ છે હા તે અહીં થોડું નાખવાનું પાર્કો છે પાર્કો છે ભાઈ છે તો ભાઈ છે તો ભાઈ પણ રાખો ને
બોલેવા ઇજ્જત કાઢો છો જાઓ નહીં, હા. હેજો. અરે બા હવે જા નકાવ અરે કીધું ને હા બા માટી ચડાઈ જો આ તો. આ જાઓ હવે ક્યારે હવે આ બધા દોકાન પેલા શૂન્ય નથી એ શૂન્ય આવ્યો તો એવું મને આવીને જાય તો તારા વધારે ઓછું આલ્યું એમ પેલો કેમ ઓછું આલ્યું આટલું આલ્યું એવું જ કરતો હતો બધું બે એ બાજુ દુનિયા ઓછું કીધું લાગે વગાડે. છે. એવું જ લાગે છે. આમ ફળ ખાઈ ગયું પેલું કરી ખાઈ એની ગયું. વાત લે એમ માનો છો તમે અલે મેં તો હરખું કરતો એ તો ખબર છે બે બાજુ ઢોલકી બજાવવા એમ જતો નહીં. આ ગોટી પૂછજો ગોટી આપણે બે શું કરતા હતા તમે હાર્યું હા, શું ફોટો કરે? હું અધર હતો અધર હતા અને મારવા કોણ આવ્યું પેલા પેલા ડોહો મારવા આવ્યો હતો ને એ ડોહલો જ મળી જાય પણ એ સુનિયા ચોક થી જીવે છે ભાઈ કારણ કે બે બાજુ ઢોલકી બજાવે છે કા કરાવું તા બરોબર તો ના, પણ એની બાબા વાત યજ્ઞ લે ફાટ માનો છો પડાય. તમે એની પણ વાત મેં તો માનવાની જ નહીં એવો મને બે ચાર મારજો પછી મેં તો માર્યો ને નકર પેલા મારે ના, મારી વાત સાંભળો. મોટાભાઈની મર્યાદા રાખો મર્યાદા હા, રાખો મર્યાદા ના બોલાય મર્યાદા ના તો જ બોલતો પણ બે ચાર મારજો બરોબર. પછી હું કરું તાર તમારે ખા જ કરું મેં નહીં બોલવાનું હવે ભલે બે લાફા મારી જાય તો ખાઈ લેવાના પણ ખાઈ ગઈ બરોબર. એટલે હા, મારો બસ. બા તો આઈને નથી હટતા. બે લાફા માર તો તાર તો મારી વાત સાંભળો. તા ઇક્કાન આવ્યો હાન થઈ ગયો તો અહીં ઇક્કાન આવ્યો તો હજી અત્યારે મારી વાત સાંભળો દુનિયા છે ને દોરંગી થઈ જઈ છે દોરંગી તમારા થઈ ગઈ. બેના ભાઈ કેટલો રાગ છે બહુ જ રાગ હતો પણ બરોબર લોકો તો બગાડ રાખું ને એ લોકોને ચાલે અમે ચાલે હા, એ તો હું કહી દઉં છું આ લોકો વાતમ ચાલે હા એ તો હું કહી દઉં છું એમને હા કહી દેતા હેડો અત્યારે દુનિયા ને દોરંગી છે ઓમય બોલે ને ઓમય બોલે હા બરોબર ચાલે આપણે ઘેર તમને કોઈ ઓર કે પેલા ને કોઈ ઓર કે હવે આપણે ઘેર હેડ નાખ. હારા બહુ કીધું હા, કહું છું હા બોલવાનું નહીં હવે હા નહીં બોલું બરોબર જય માતાજી મિત્રો મસ્તીનો મલ્હાર યુટ્યુબ ચેનલના વિડીયો જો તમને પસંદ આવતા હોય તો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો જય માતાજી.